સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પાલિતાણા અને વિકાસ વર્તુળ ભાવનગરના સહયોગથી પાલિતાણામાં ધોરણ 10 અને 12 ના વિદ્યાર્થી માટે પરીક્ષા લક્ષી અને કાર્યકૃતિ લક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ પુલવામામાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા સેનાના જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારબાદ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ સંજયભાઈ શેઠે સાદબીક સ્વાગત કરેલ અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપેલ. વિકાસ વર્તુળ ભાવનગરના ટ્રસ્ટી અને ઝડપી ગણિત પુસ્તકના લેખક પરેશભાઈ ત્રિવેદીએ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી ઊંડાણપૂર્વકનું માર્ગદર્શન આપ્યું અને વિકાસ વર્તુળ ભાવનગરના હિતેશભાઈએ વિદ્યાર્થીને ધોરણ 10 અને 12 પછી શું તે વિશેનું ખૂબ રસપ્રદ માર્ગદર્શન આપ્યું. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના મંત્રી યોગીરાજ માદળિયાએ આભાર વિધિ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સહમંત્રી કુલદીપ દવેએ કર્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો અને સમગ્ર પાલિતાણાની શાળાના સંચાલકો અને આચાર્યશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં પૂર્ણ કર્યું હતું. અમારા સંચાલક મંડળનો હેતુ માત્ર સંગઠનને મજબૂત કરવાની સાથે સાથે રચનાત્મક પ્રવૃત્તિઓ પણ કરવાનો છે અને આ હેતુના અનુસંધાનમાં આજરોજ પાલિતાણાની તમામ ગ્રાન્ટેડ નોન ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ માટે ધોરણ 10 અને 12માં પરીક્ષામાં કેવી રીતે વધુ ગુણ મેળવવા એ અંગેનું એક માર્ગદર્શન સેમિનારનું આયોજન વિકાસ વર્તુળ ટ્રસ્ટ ભાવનગરના સહયોગથી અમે આજ કરેલ છે, જેમાં મોટી સંખ્યામાં જુદી જુદી શાળાઓમાંથી વિદ્યાર્થીઓ અત્રે હાજર છે અને તેઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને ત્યારબાદ તેમને મૂંઝવતો પ્રશ્ન એટલે કે ધોરણ 10 અને 12 પછી શું કરવું એ કારકિર્દી અંગેનું માર્ગદર્શન માટે પણ અમે એમને અહીં ભેગા કર્યા છે અને સરસ મજાનું માર્ગદર્શન પરેશભાઈ ત્રિવેદી તથા હિતેશભાઈ સોલંકી દ્વારા તેઓને અત્રે આપવામાં આવે છે. પાલિતાણાના આગ્રહને માન આપીને વિકાસ વર્તુળ ટ્રસ્ટ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી અને કારકિર્દી માર્ગદર્શન આપતો સેમિનાર અત્યારે અમે કરીએ છીએ. એમાં બહુ સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અત્યારે એમાં ધોરણ 10માં વિદ્યાર્થીઓને કેવી રીતે પરીક્ષા આપવી, કેવી રીતે પરીક્ષાની તૈયારી કરવી, કેવી રીતે ઓછા સમયમાં સારી તૈયારી કરવી અને 10માં પછી કેટલા કેટલા એમને સ્કોપો છે, ધારો કે 10 પછી કોમર્સ કે સાયન્સ કે પછી એને કારકિર્દીના વ્યવસાયમાં કેટલા એના લક્ષ્યો છે એની વિશે અમે માહિતી આપીએ છીએ. અને આ માટે અમારા વિકાસ વર્તુળમાં હું પરેશ ત્રિવેદી છું અને વિતેશભાઈ સોલંકી છે, તે માર્ગદર્શન આપીએ છીએ અને આ માટે અમે શાળા સંચાલકો જે છે એમનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઓકે, વિશાલ સાગઠિયા સાથે અનેસ ગુજરાત ન્યૂઝ પાલિતાણા.